नवनाथ महादेव कावड़ यात्रा समिति द्वारा ओवारानी सफाई हाथ धराई हती। शहेरना विश्वामित्री नदीना कांठे आवेला कामनाथ महादेव मंदिर ने अड़ीने आवेला नदीनो ओवारो बनारसना गंगा किनारानी प्रतिकृति ज छे, जे खूब ज गंदो अने पूरना कादवना कारणे खराब थयेलो छे। पालिका तंत्र मात्र स्वच्छता अंगेनी जाहेरातो बेनरो लगावी संतोष माने छे। सर्वे द्वारा नंबरोनी रमतमां पण स्थान मेळवी ले छे, पण वास्तविक स्थिति जुदी जणाय छे। શહેરની વિશ્વામિત્રી નદીની હાલત પાલિકા તંત્રના પ્રતાપે બગડેલ છે। જો કે શહેરીજનો સમાજસેવી સંસ્થાઓના પ્રયત્નો હંમેશા વિશ્વામિત્રીને જીવંત કરવાના હોય છે। તેની સાફસફાઈ કરીને તે નયન રમ્ય બનાવતા ઉદ્દેશ સાથે આજરોજ સવારના નવનાથ મહાદેવ કાવડ સમિતિના સ્વયંસેવકો એકત્રિત થયા હતા તથા અવારાના 22 પગથિયાની સાફસફાઈ કરી હતી। નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા 2014થી नवनाथ महादेव मंदिरों के जे वडोदरा महानगरना रक्षक देव छे, ए मंदिरों जीर्णोद्धार एनी आसपासनी गंदगी तळाव अने विश्वामित्रीनी गंदगी सफाई करवानो सतत प्रयत्न अमे करी रह्या छे। 2014 लई 2018 सुधी अलग अलग मंदिरों रामनाथ महादेव थी लई आ कामनाथ नो ओवारो पण अमे सफाई करी हती। एक समय एवो तो ज्यारे 2014 मां कामनाथ नो ओवारो सफाई शुरुआत करी त्यारे आ मंदिर पण अंदर पाणी कादवमां डूबेलुं हतुं, એ સફાઈ કરીને એમાંથી મહાદેવના બે શિવલિંગ ગૌરી નંદી અને પાર્વતીજીને પણ અમે એમાંથી કાઢ્યા હતા અને એની પૂજા કરી હતી। ત્યારબાદ પૂજ્ય હર્ષદ બાપા પણ અહીંયા આવ્યા હતા અને એમણે પણ પૂજા અર્ચના કરી હતી। બે વર્ષથી અમે નથી કરી, પણ બે વર્ષની અંદર જે ગંદકી પાછી થઈ ગઈ એટલે ગઈકાલથી આજથી શરૂ કર્યું છે। એમાં વડોદરા મહાનગર સેવા સદનનો પણ સાથ છે, સ્થાનિક લોકોનો પણ સાથ છે, બધાએ સાથે મળી નવનાથ મહાદેવ કાવડેતરા સમિતિની વડે સાથે મળી આ સફાઈનું કામ કરી રહ્યા છે। હવે મહત્ત્વની વાત એવી છે કે આ જવાબદારી આપણા સૌની છે અને હું આપના દ્વારા વડોદરા મહાનગર સેવા સદનના અધિકારીઓને ખુલ્લમ ખુલ્લું કહું છું, તમે મને જેસીબી અને ટ્રક આપો, સાધનો આપો, માણસ કેટલાક માણસો આપો। આ જે ઓવારો છે કામનાથનો એ બનારસમાં આવેલા ગંગા કિનારાના ઓવારાના માપોમાપ છે। હું ફરીથી આવો ઓવારો અમે કાવડ યાત્રા સમિતિ દ્વારા અમે તૈયાર કરીને તમને આપી દઈશું। વડોદરાના લોકો જ અમને મદદ કરવા તૈયાર છે। આના જે પથ્થરો તૂટી ગયા છે પથ્થર આપવા તૈયાર છે, સિમેન્ટ આપવા તૈયાર છે। સવાલ આટલો છે કે કોર્પોરેશન દ્વારા જેસીબી આપે, કારણ કે ભૂતકાળનો અનુભવ છે કે જેસીબી અમને એક દિવસ આપવામાં આવ્યું, બીજે દિવસે એવો આક્ષેપ થયો કે આ માટી ક્યાં ગઈ, માટી ગોરવાના બગીચામાં ગઈ હતી। ત્યારે તે વખતના ધારાસભ્ય પણ આવ્યા હતા અને એમણે કહ્યું હતું જીતુભાઈએ કે ભાઈ આ ગોરવાના બગીચામાં નાખો। અમે આજે પણ એવું કહીએ છીએ, તમે અમને આ માટી કાઢવામાં મદદ કરો, બાકીનો ગંગા ઘાટ જેવો ઓવારો બનાવીને આપવાની જવાબદારી કાવડ યાત્રા સમિતિની અમે જાહેર કરીએ છીએ અને જાહેરમાં કહીએ છીએ।